પશુ પાંભરના નીર થંભી જ્યા હોય, સમુદ્રના નીર થંભી જ્યા હોય, ખરા સમુદ્ર વળાવી હવાનો લેરખો લાવી અને વડાની જીયાની માલપા આજ પલે પલે મારા બાપ અજુના મખે મહેમાન ગતિ કરવા જા હાબદી બની હોય ને બાપ, મારા બાપ અજુના મખે ચાર નવાલા લેવા જે હાબદી બની માં ગુગરિયાળી, માં ખોડિયા, માં માણવટી, માં ગ્યાલડી, માં મોમાય, મારી બાપ પોતીના બચકાજી દેવી, મારા બાપ સાયડાની દેવી મળી, તારી વેળા તારી વખત જુદ્ધ વાલા ઘણા બધા અત્યારે હાલમાં નવા નવા કલાકારો થઈ ગયા, પણ જે આપણા ગઢિયા વખતની માલપા જેમાં ભગવતી સમયની માલપા જે મહેમાન ગતિ કરતી ને આપણા ગઢિયા ઉપર જે ખાવા હાપતી થતી ને તીદી વાલા આવા માંડવા, આવા માયક, આવા વિડીયો આવું કાંઈ નતું હો મારા બાપ. એક ડાકલું અને એક મજીરા લઈ અને કુળની દેવીને ભાવથી રીઝવતા, પ્રેમથી રીઝવતા અને કુળની દેવીને જમાડતા હતા બાપ. અને દેશી રાગ કેવો હતો ખબર? મરી ગરીબની દેવી મારો રાગનો માળો, મારો રાગનો માળો, અહો મારી કુળની ધીંગડી ધા, મારી મારી મારો હાલુનો સગાતી મારી વખયા કાળની કોયું, મારી વખયા કાળની કોયું મણી દેવી, મણી હીરા, મણી મોહ કરીએ બોલમણી મારા વડવાના પૂની દીદી, આહો મારા વડવાના વ્યવહાર મારા વડવાના ધર્મની દેવી, મારા બાપ જાયડાની દેવી,
ઇતિહાસના સોપડાની માલપા આ જે વાતો રહી ને જે માં ઘુઘરિયાળી અને માં વાણવટી જે છે ને આ બે દેરા માં પોતીના બાપની દેવી છે મારા બાપ હબીલની દેવી હો અને માં ખોડિયાર માં ગેલ અને મારી માં મોમાય મારા બાપ સાયાજી રસપૂતની દેવી છે હો મારા બાપ પણ આવડિયા વણાની જગ્યાની માલપા માં બાપનું ધર્મ એક રાખી મારા બાપ સાયાનું ધર્મ મારી માં પોતીનું પૂજ અને આવડિયા જગ્યાની માલપા 5 દેવીનો ગજરો ગુથી અને પલે પલે મારા બાપ અજુના હાથમાં શ્રી ઢાંકણીનો વ્યવહાર આપી અને આવડિયા વડાની જગ્યાની માથે પલે પલે મહેમાન બધી કરવા આપતી બનાવે અને દીદી મારી માં પોરવાની દીદી શું કે મારા દ્વારકા ના નાથ ધન મનાવું જીમયા મો કાય મર ઢાબર બનો ડાબર બનો માથે બેઠી બેઠી કોયલની ડવકા કરે ઈવનના લીલા ઝાડવા રોવારે લીલી વન ખંડી રોવારે ઈ હાગવન હુડાવન બપૈયાવન એવા હાથ હાથ વન રાયુ રોવારે કોયલની આજે વાતો રહી ને આ તો સમજે એની માટે છે બાપ અને આ વાતોની માલપા કેટલું મરમ છે ને આ કોને ખબર હોય કે જેની માથે દુઃખ ઉપડ્યું હોય જેની માથે કસોટી પડી હોય ને મારા બાપ દુઃખની વાતો વેદનાની વાતો તો વાલા એને ખબર પડે હો જેને એના જીવનની માલપા જેની કોઈ દી સુખનું સપનું જોયું નથી ને માથે જેની ઘણના ઘાક પડ્યા છે જેના કાળજા ખેદાણા છે ને બાપ એને દુઃખની વાતોની ખબર હોય સુખીઓ માણા ખાઈ પીવે ને નિંદરું કરે ઓલો દુખીઓ માણા હોય ને મારા બાપ એને નિંદર નો આવે કારણ કે દુખીઓ માણા હોય ને એને ભાઈઓની પડી હોય હગાની પડી હોય વસ્તારની પડી હોય દેવીની પડી હોય અને સુખીઓ હોય સુખિયાને કાંઈ ન હોય બોલે કેઈની ઘોડે હાવ હાડા 3 દીનો ટાઢો બટકો રોટલો ખાય અને હૂતો હોય વસ્તા ખાટલા માથે હા એને કાંઈ ન હોય ઈચ્છેજી ઈ કોયલે ઈ હુકા લાકડાનું આંબાનું ઠૂઠું હતું ને ઈ આંબાના ઠૂઠા માથે બેહી અને કોયલે ટવકા કર્યા એટલે હાગવન હુડાવન પપૈયાવન ઈ હાથ હાથ વનરાયું રોવા માંડી હો મારા બાપ અને વાલા ઈ હાથ હાથ વનખંડી રોતી રોતી ઈ કોયલને એમ પૂછે છે કે હે કોયલડી બાપ આવું તને શું સાંભળ્યું કે આવા લીલા વનના તે લીલા ઝાડવા મૂકી દીધા અને આવડા હુકા આંબાનું ઠૂઠું વધ્યું છે એની માથે તે બેહી ટવકો કર્યો બાપ શું તને સાંભળ્યું સીનો તને ઓળખો આવ્યો અને તેદી મારા બાપ
ઈ કોઈને જવાબ કેવો દીધો ખબર કે હે લીલી વનખંડી, હે લીલા વનના ઝાડવા, સાંભળો બાપ, આવડો આંબો જીતી આ વનરાની માલપા કોઈને એવો ધીરે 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 વાલા જવાબ દીધો કે હે લીલી વનખંડી, આવડો આંબો જેદી આવડા વનરાની માલપા જેદી લીલો હતો ને, અને આવડા આંબાની માલપા જેદી મીઠી મીઠી કેરીઓ આવતી હતી ને, મારી કોઈલના ઝીણા ઝીણા બસડા ઈવડી ઈ આંબાની માલપાજી ઈવડી કેરીઓ લઈ અને મારા ઝીણા ઝીણા બસડા મેં ખવડાવી છે બાપ. અત્યારે આવડો આંબો હુકાઈ ગયો છે, જો આવડા આંબા માથે બેહી જો હું ટવકો ન કરું ને તો હું કોયલડી કક્ષોર બની જાઉં હો મારા બા. અને દીદી ઈ કોઈને એવો જવાબ દીધો, મને આંગુ ના ગુણ હાંભળ્યા મરી ના, મને આંગુની સેવાયું મનવાલી લાગી, મન પોદળી દી દેવી મન સાંડાઈ દી દેવી ને મરી ના. નહીં મળે મારી પોદળી જેવી મારા સાંડાઈ જેવા, મને સજણ નહીં મળે મને ઘુઘરિયાળી ખોડિયાર વાણવટી મારી સાંડા મારી પોદળી જેવા મને ભગીરથ નહીં મળે. મારી નાઈ આવડી આવડાની જગ્યાની મારી પાસે સુગુયો જશે અને આગળનો હજી ઘણો સુગુયો ગયો, પણ મારી પોદળી જેવા મારા બાપ સાંડા જેવા મારા બાપ અજુડા જેવા મને હવે સદન છોડવા મને પોદળી દેવી ને નહીં મળે હો કરી. દેવી કોઈની થઈ નથી, કોઈની થવાની નથી મારી ના. દેવી તો ઉઘાડી દરબાર કહેવાય કે લાલની ધાર કહેવાય, બે ધારી દરબાર કહેવાય મારી માં પોદળી મારા બાપ સાંડાઈ દીધી. ભલા જગતની માલપા કહેવાય છે કે દેવી રહી નહીં, દેવી કોઈની થઈ નથી, કોઈની થવાની નથી બાપ. ઈ તો વડવાની હતી, ઈ તો વડવાની જ રહેવાની છે હો મારા બાપ. અને વાલા જગતની માલપા જો દેવીનું થવું હોય ને તો બધું મૂકી દેવું પડે હો મારા બાપ. ભાઈઓ મૂકવા પડે, સંસાર મૂકવો પડે, પોતાના દીકરા હોત મૂકવા પડે, તેથી ધર્મ મળે છે. આપણા વડવા હતા ને બધું મૂકી દીધું હતું, ઈના ભરોસે કે મળી જીગાની માલપા જીવાડતો તું જ મારતો તું, તારી સિવાય મળી જીવાય એવું નથી હો બાપ. તને પૂજન તને પુનાર ધન વ્યવહાર વાલો લાગ્યો. તમે વિચાર કરો કે મારી માં પોતીએ મારા બાપ સાંયે કેવું પૂજ પાડ્યું છે, કેવો વ્યવહાર પાડ્યો છે. ભલા દેવી હારો હાર દેવીના ભાણાની માલ પાછા દેવીની સાસર છે ન્યા મારી માં પોતે મારો બાપ સાયો દેવીના ભાણાની માલ પર ખાય છે. મારા બાપ કેવું એનું પુણ્ય છે, કેવી દીકરી બાય છે.
વજવ્યા કુળની માલપા જે માં પોતી થઈ ગઈ અને મારો બાપ સાયો થઈ ગયો આ જીવન કોની હાટું જીવાતા ખબર દેવી હાટું થઈ એને અવતાર દેવી હાટું લીધો જીદી ઈ ધોળકાની જગ્યાની માલપા જીદી મારા બાપ હમીરિયાએ ઈ ધોળકાની જગ્યાએ વિદાય દીધી ને મારી માં પોતી હાથ ખોટની એક જ દીકરી હતી મારા બાપ હમીર મારો બાપ હમીરિયો જીદી જગ્યાએ મૂકી ગયો દીદી મારી માં પોતળીને સંભાળ લઈને એવું કોઈ જગતમાં કોઈ નતું વધ્યું નતું કાકા પિતરિયા નતા ભાઈઓ નતું કુટુંબ નતું મામા મોહળિયા નતું હગુ નતું વાલો મારી માં પોતળીને સંભાળ લઈને એવું જગતમાં કોઈ નતું હો મારા બાપ કુળની દેવી મારી માં ઘુઘરીયાળી વાણવટીના મરડા હામું જઈ અને બોર બોર જેવડા આહુડા પડ્યા હું મારી માં પોતળી મળી તારી શિવાય શિવાય નહીં મારી પોતળી ને મારી વાહે બાપનો સાયો રહ્યો નહીં ગાવાલા સાયો રહ્યો નહીં મારી પોતળી નું જગતમાં કોઈ વધ્યું નહીં મારી પોતળી ની સંભાળ લે એવું જગતમાં કોઈ રહ્યું નહીં મારા બાપ હમીરિયા અને દીદી મારી માં પોતળી એવા શબ્દ કીધા હતા હો કેવા કે હે મારી માં ઘુઘરીયાળી વાણવટી મળી હવાય આ ધરતી માથે મેં પોતળી અવતાર લીધો છે ને મળી મારા બાપની દેવી ઘુઘરીયાળી વાણવટી મળી તારી હાથું થઈ લીધો છો જ્યાં સુધી મારી પોતળીના શરીરની માલમાં જ્યાં સુધી જીવ છે જ્યાં સુધી પ્રાણ છે ને મળી ત્યાં સુધી મારી બાપની દેવીનો બસકો હું નહીં મારી પોતળીનો જીવ ભૂલ્યો છે અને દીદી ભલે તમે વિચાર કરો એવો દુબળો દે લગર વગર લુગડા પહેરેલા અંગમાં તે હારું વસ્ત્ર નહીં પગમાં પગ રખવું નહીં અને બાપની દેવીનો બસકો માથા માથે લઈ અને જે રખડી હતી જે રજળી હતી ને આ ઈના પૂજનું દેવી ખાય છે હો મારા બાપ
કોઈ કોઈની કરેલી સેવાઓ સાચી નથી, કોઈ કોઈની વાલા કરેલી બંદગીઓ સાચી નથી. તમે વિચાર કરો, જો માણા આપણને હવારથી હાજ લગીને જો આપણને દાડી દઈ દેતા હોય તો બાપ આ તો ધર્મ છે, આ તો દેવી છે. આ કેમ કોઈનું માથે રાખે? ભલા અત્યારે હાલની માલમાં અમારા ભોજવિયા કોણના હો ઉપર કામ છે, પણ ગમે એ પેઢીની માલમાં સાહેબ તમે જુઓ, મારા બાપ સાયાનું મારી મા પોતીનું નામ પડે પેલા હો. હા, ત્યાં સુધી દેવીને શાંતિ ન વળે. મારા બાપ એને કેવું પૂજ પાડ્યું છે, કેવો એનો વ્યવહાર છે મારા બાપ. Kamasani gedlari લાલ ઘૂટું દિલે નારી રે, અરે મારી લાલ વાઢવી લેનારી રે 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 રે. મારા બાપા યસુડાના મધ્ય મહેમાન ગતિયું કરે રે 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 રે. કામશની લાલ ઘૂટુની લેનારી રે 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 રે. ભાગનારી રે, અરે મરી મારા બાપ જાયડાની દેવી રે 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 રે. મારા બાપ
મારી હવા હો ઘુઘરીઓના અણધારની દેવી અહો મારા બાપા જાયડા મારી બાપો પાવો મેલો હરાવે મળી તમે જાગો ને મરી તમે ઝુમરી ઝુમરી મુલા લઈને મારો જગ ભે એ તમે જાગો મરી માગો ઘરિયાળી મેલડી રે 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 લાજ લાઈ દીવી એ મરી લાજ લાઈ દીવી એ મરી દાના પોરની દેવી મરી માં મ્યાલડી મરી નાબી બાળકી રે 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 રે
નહીં નમાણું હોય મારા વિહામાં મળી તને નહીં નમાણું હોય મારા કળિયલ દેવી એ મારી સુસતી ચાલો મારા બાપા જાય દેવી મારી માવાણ વંડી મારી હવા હો ઘડિયુના ઘારની દીવી જય હો કાબરિયા ચંદ્રવાળો વીર કસોટો વાળી મણી કાબરિયા ચંદ્રવાળો વીર કસોટો વાળી એ મણી હાથમાં ખાંડુડી શ્રી લઈ મણી ગમણો ખંડ ભેળવા હાબડી થઈ મળી તારી વેળા આવી તારી વખત આવી આઈ મારા ઘડી ઘડી ના મહેમાન
જાય વેળા